મોર્નિંગ એન્ડ વેલકમ ટુ મેગ્નિલ લાઈફ બ્લોગ્સ. જય મહાદેવ, હરે કૃષ્ણ. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે. આજે સન્ડે છે, તો મિસ્ટીને રજા છે અને નીલેને પણ રજા છે. તો અને ઓફિસનું કંઈ કામ નથી એટલે આજે ઓફિસ ગયા નથી, બરાબર ને? ત્યારે લાસ્ટ સેટરડે સન્ડે બંને ગયા હતા. ઓકે. અને ફિલહાલ તો બધા આરામ કરે છે અને હું થોડું રસોઈનું બતાવું છું. પછી બધા જવાના છે, થોડું ગાડીનું કામ છે તો એ પતાવવા જવાના છે. તો પપ્પા મિસ્ટી અને નિલય એ બધું કામ પતાવવા જશે અને હું ઘરનું થોડું બીજું કામ પતાવી દઈશ. ઓકે. તો બસ બીજું તો કાંઈ છે નહીં. એમાં ઉઠે બધા પછી આપણે આગળ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. અત્યારે થઈ ગઈ છે સાંજ અને રસોઈનો ટાઈમ થઈ ગયો છે. આજે બનાવવાના છે સમોસા. તો બસ જો સમોસાની તૈયારી ચાલી રહી છે અને અહીંયા નિલય. હાય, જય મહાદેવ. હાય, જય મહાદેવ. શું કરો છો આજે? કેવી રહી રજા? જલસા. શું કર્યું આજના દિવસે? ગાડીમાં એક વસ્તુ અમે મોડિફાઈ કરે એવા એક પેલું સેન્ટરમાં આર્મરેસ્ટ આવે ને, હાથ રાખવામાં તો આરામ રહેતો, લાંબી ડ્રાઈવિંગ કરવું હોય ને તેની માટે સવારે કરવા ગયા હતા. તો વિડીયો કે લીધો છે? ના, છોકરાઓ શું કામ કરતા હતા. આપણે નેક્સ્ટ ટાઈમ જશું તો ગાડીમાં બતાવી દઈશું કે આ વસ્તુ નખાવી દઉં. બાકી હજી આપણે આ વીકમાં કે હેડલાઇટ ચેન્જ કરાવવા જવાના છે. નવી લાઇટ નખાવી છે, એલઈડી નખાવી છે, ત્યારે એનો પ્લસ વિડીયો બતાવશું. ઓકે, સારું, ચાલો. તો બસ જો ચલો, સમોસાની તૈયારી થઈ રહી છે અહીંયા. તો મમ્મી લોટ બાંધે છે, મેંદાનો લોટ છે અને બીજું મીઠું, બરાબર ને મમ્મી? તેલનું મોણ એટલે રવો કે ઘઉંનો લોટ કે કાંઈ નહીં? કંઈ નહીં. તો સમોસાના સ્ટફિંગ માટે બધી તૈયારી થઈ ગઈ છે. તેલ મૂક્યું છે અને તેલ થોડું ગરમ થાય એ પછી ડુંગળી, મરચાં, કોથમીર, આદુ એ બધા એકદમ ઝીણા ઝીણા સમારી લેવાના છે અને બધું તેલમાં એડ કરી દેવાનું છે અને બધું સરસ રીતે સાંતળી લેવાનું છે સૌથી પહેલાં તો. એ પછી એની અંદર એડ કરવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું, પછી મરચું એડ કરવાનું છે અને પછી ધાણા જીરું અને હળદર એ બધું એડ કરી દેવાનું છે અને એ બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે ધાણા જીરું ન નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, કારણ કે ઓલરેડી આપણે આમાં કોથમીર એડ કરી છે એટલે અહીંયા અમે ધાણા જીરું એડ કર્યું નથી. જો તમારે એડ કરવું હોય તો કરી શકો છો. ઓકે. અને બને એટલી કોથમીર વધારે એડ કરવી, જેથી જે ફ્રેશ ધાણાની સ્મેલ છે એ તમને આમાં આવી શકે. ઓકે. એ બધું સરસ રીતે સાંતળી લેવાનું છે અને પછી અંદર એડ કરવાનું છે બટેકા. બાફેલા બટેકા એકદમ મેશ કરી લેવાના છે અને એ બાફેલા બટેકા આની અંદર એડ કરી દેવાના છે અને બધો જ મસાલો, ડુંગળી અને બટેકા બધું સરસ રીતે મિક્સ કરીને બસ 1 કે 2 મિનિટ માટે જ આપણે એને કૂક થવા દેવાનું છે, કારણ કે બટેકા ઓલરેડી બાફેલા છે અને ડુંગળીને બાકી બધું પણ આપણે ઓલરેડી સાંતળી લીધું છે. તો વધારે વાર કંઈ થશે નહીં, બહુ જ ક્વિકલી બની જાય એવી રેસીપી છે આ. ઓકે. તો ફટાફટ બધું મિક્સ કરી લઈએ આપણે. તો જો આવી રીતે સરસ મજાનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે આપણું. તો હવે ફટાફટ સમોસા વણી લઈએ. લોટ રેડી છે, એમાંથી થોડી મોટી પૂરીથી પણ થોડું મોટું સાઇઝનું આપણે રોટલી જેવું વણી લેવાનું છે અને એને આવી રીતે કોનની જેમ ફોલ્ડ કરી દેવાનું છે 2 પાર્ટ કરીને, અને એનો જે એન્ડ પાર્ટ હોય એ આવી રીતે આપણે દબાવીને સરસ રીતે મૂકી દેવાનું. અને પછી આપણે એની અંદર સમોસાનું જે રોલ જેવું બનાવ્યું છે લોટનું, એમાં આપણે સમોસાનું જે સ્ટફિંગ રેડી કર્યું છે એ બરાબર રીતે ભરી દેવાનું છે અને એને સરસ રીતે બધી બાજુથી સીલ કરી દેવાનું છે. જો તમારો લોટ થોડો ડ્રાય થઈ ગયો હોય તો ખાસ ધ્યાન રાખવાનું, આપણે મેંદાનો થોડો લોટ લેવાનો છે, એની અંદર થોડું પાણી એડ કરવાનું છે અને એની સ્લરી ટાઈપનું બનાવીને જેટલી જગ્યાએ આપણે સીલ કરવાનું છે એમાં આપણે લગાવીને પછી સીલ કરવાનું છે. પણ અમારો લોટ એકદમ પરફેક્ટ બન્યો છે એટલે આવી રીતે કોઈ બીજા મેંદાના સ્લરીની બીજી કોઈ જરૂર પડશે નહીં, ડાયરેક્ટ જ થઈ શકશે. ઓકે. તો હું તમને ફરીથી બતાવી દઉં કે આવી રીતે ટ્રાયંગલ જે મતલબ કોન જેવું બનાવવાનું છે
અને સરસ રીતે સીલ કરીને એને બટેકાનું સ્ટફિંગ એની અંદર ભરી દેવાનું છે. હેલો ફ્રેન્ડ્સ, તો અમે લોકો જમીને ફ્રી થઈ ગયા અને સમોસા બહુ સરસ બન્યા હતા. હેલો ફ્રેન્ડ્સ, જમીને ફ્રી થઈ ગયા અને આજે સમોસા બનાવ્યા એ કંઈક અલગ રીતે બનાવ્યા હતા. ડુંગળીને બધું બધા મસાલામાં એડ કર્યું હતું એટલે અલગ રીતે બન્યું હતું. આજે મમ્મીએ મસાલો કર્યો હતો, મેં નહોતો કર્યો, એટલે એમ પણ ટેસ્ટ બધું અલગ હતું એટલે મજા આવી આ સમોસા ખાવાની. તો જમીને હવે ફ્રી થઈ ગયા છીએ અને આજે એક પાર્સલ મંગાવ્યું હતું અમે લોકોએ, થોડા દિવસ પહેલાં બુક કર્યું હતું, એ આવી ગયું છે. તો ચલો તમને લોકોને બતાવી દઉં. તો આ છે પાર્સલ જે મંગાવ્યું હતું, નાગપુરમાંથી મંગાવ્યું હતું. આમ તો નાગપુરમાંથી બહુ મંગાવતા નથી પણ આ વસ્તુ સારી હતી એટલે થયું કે મંગાવી લઈએ. અખતરો કર્યો છે કેમ કે નાપતલમાં એક બે ઠેતરાયા છે આપણે એટલા માટે. બહુ ટાઈમ પહેલાં મમ્મી જ્યારે સાડીનું બધું પહેરતા હતા, સાડી પહેરતા હતા ત્યારે સાડી મંગાવેલી કેમ નીલે. તો 3 વાર પાછી મોકલીને 3 વાર એનું થયું એટલે બહુ વિશ્વાસ તો મુકાય નહીં, પોતપોતાના રિસ્ક ઉપર મંગાવું. આજે તો એવું લાગે છે કે સક્સેસ રહ્યું છે અમારે, હવે જોઈએ. એકચ્યુઅલી ઓપન કરી દીધું છે બોક્સ, ચેક કરવા માટે કે ભાઈ બરાબર છે કે નહીં બધું. ઓકે, તો આ છે ફ્રીઝમાં મૂકવા માટેની સ્ટીલની બોટલ, વોટર બોટલ. ઓકે, અને જો આ એક જ લેયરની છે, મલ્ટિપલ લેયર નથી આમાં, સિંગલ લેયરની છે. પણ મેઇન ફાયદો એ છે કે સ્ટીલની છે. અત્યાર સુધી અમે લોકો પ્લાસ્ટિકની બોટલ યુઝ કરતા હતા ફ્રીઝર મૂકવા માટે, પણ પ્લાસ્ટિક બને એટલું ઓછું વાપરવું છે. એમ પણ હવે છોકરા પણ છે એટલે એમ થયું કે બને એટલું પ્લાસ્ટિકનું ઓછું યુઝ થાય ઘરમાં એવું અમે લોકો ઈચ્છીએ છીએ. એટલે આ છે ને ફ્રીઝર મૂકવાની બોટલ છે. આ બહાર લઈ જવા માટે કે ઠંડુ કે ગરમ વસ્તુ રહે એની માટેની બોટલ નથી, કારણ કે સિંગલ લેયર છે, મલ્ટિપલ લેયર નથી. મલ્ટિપલ લેયર હોય તો એમાં ઠંડુ કે ગરમ રહે. તો પ્લાસ્ટિક હોય તો થોડું વધારે રહેતું છે ને ઠંડુ આમાં? પ્લાસ્ટિક હોય તો થોડી વધારે વાર રહેતું છે ઠંડુ નહીં? હા, એ રીતે આ છે ને. આ કેટલા લીટરની હશે? આ આઈ થિંક હશે 1 લીટર હશે, ઓછામાં ઓછું 1 લીટર લખવાનું છે. હવે તો 3 આ બોટલ છે ને, 3 નો સેટ છે ને. ઓકે, અને બીજી 500 ml ની છે. આ ખાસ 500 ml ની એટલે છે કે આ મિસ્ટી મિશ્રણ કોઈ વાર સ્કૂલે બોટલ લઈ જવી હોય, એ લોકોની બોટલ વોશમાં હોય કે એવું કંઈ હોય, અને આ જો બોટલ લઈ જવી હોય તો સારું પડે. બેગમાં સાઈડના ખાનામાં પણ આવી જાય, સરખી રીતે મૂકી દેવાય એટલે. અને એકદમ આ છે ને આ આટાવાળું છે, પ્રેસ વાળું નથી, આટાવાળું છે એટલે એકદમ છે ને સરસ રીતે બંધ રહે અને પાણી લીક ન થાય. અને ફ્રીજમાં મૂકો તો પાણી જલ્દી ઠંડુ પણ થઈ જાય અને વધારે વાર ઠંડુ પણ રહે. એટલે આટલો ડિફરન્સ છે સાઈઝમાં. એકાદ અડધા ગ્લાસ જેટલું, એકાદ ગ્લાસ જેટલું નહીં હોય, 1 ગ્લાસ જેટલો હશે કદાચ. 1 ગ્લાસ મે બી 500 ને 750 હોય કાં તો 750 ને લીટર. પણ આ 750 જેવું નહીં લાગતી, એટલે 500 છે. 500 ને 750 છે લગભગ આ લીટર, આખી પૂરી લાગતી નથી. આમાં લખેલું હશે. અને આપણે ફ્રીજ માટે લીધી છે? હા, ફ્રીજ માટે જ છે આ બોટલ. ઓકે, અને તો આમાં પછી પાણી ઠરતા વાર નહીં લાગે? ના, બિલકુલ વાર ન લાગે, કારણ કે સિંગલ લેયર છે ને એટલે ના લાગે વાર. પ્લાસ્ટિકની કમ્પેરિઝનમાં? ના ના, બિલકુલ નહીં. આ પ્લાસ્ટિકની થિકનેસ આવે, આની થિકનેસ ન હોય એટલે જલ્દી થઈ જાય ઠંડુ. ઢાંકણામાં ફેર છે ને બેના? હા,
આમાં ઢાંકણામાં જો આવી પેટર્ન છે, ડિઝાઇન છે આવી ઓકે જે અને આ અલગ પ્લેન છે. હા હા જો ફરક છે બંને ઢાંકણા. આમ સરખા છે પણ બીની પેટર્નમાં ફરક છે. ઓકે ચલો તો જોઈએ મંગાવ્યું તો છે. હમ આ 999 6 બોટલ હતી. ઓકે તો નાપ તોલમાં છે, બહુ સારી પ્રોડક્ટ છે અને સ્ટીલ છે એટલે બીજી કોઈ ચિંતા નથી. કે બ્રાન્ડ તો લખ્યું નથી કાંઈ. હોપફુલી કે આ ફાટી બાટી ન જાય. હા બાકી બ્રાન્ડ તો લખ્યું નથી કાંઈ. બ્રાન્ડ કંઈ છે નહીં, આ તો ખાલી ટ્રાયલ માટે મંગાવી છે, જોઈએ હવે કેવું. જો કંઈ ફાટી જશે કે ખરાબ નીકળશે તો એ પણ તમારા લોકો સાથે શેર કરીશું કે જે તમે લોકો મંગાવો તો ધ્યાન રાખો. જો કે આમાં અને બોક્સ ઉપર તો લખ્યું છે બધું કે કંપનીનું નામ તો નહીં લખ્યું પણ વસ્તુનું નામ લખ્યું છે. તો નથી લખેલી. કસ્ટમર કેર નંબર ને પ્રોડક્ટ નેમ ને ક્વોન્ટિટી લખેલી છે ને ક્યારે બનાવ્યું છે કન્ટેન્ટ ને મંથ એન્ડ યર ઓફ મેન્યુફેક્ચર છે એપ્રિલ 2023, નવેમ્બર 23 અને જૂન 23. કેમ આવી તો ડેટ લખેલી છે? નવેમ્બર તો 3 બેચમાં બન્યું હશે એવું હશે. પણ નવેમ્બર 23 ક્યાં આવ્યું છે હજી? એમાં તો કેમ આવું લખાય? એક્સપાયર ડેટ તો આમાં હોય ને. એટલે એ લોકોએ 3 બેચમાં બનતું હશે. એમાં ચેકવાનું રહી ગયું. હોઈ શકે કદાચ. ચેકવાનું રહી ગયું એવું હોય. હા ઓકે ચલો તો આ તું નાપ તોલ બરાબર, તો તમે પણ નાપી તોલીને લેજો. અને ભાવ કરાવીને લેજો. હા ભાવ તાલ, કારણ કે મને તો એમણે કરી આપ્યો તો. ઓકે ચલો તો એક વસ્તુ શેર કરવાની હતી, તો આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી. કાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, એક નવા દિવસની શરૂઆત સાથે. ત્યાં સુધી રજા આપો. જય મહાદેવ, હરે કૃષ્ણ, ટેક કેર, બાય.